સ્વાગત છે તમારું વિલેજ કાઠિયાવાડી રસોઈ ચેનલ। અમે આજ બનાવવાના છે મકાઈના ઢોકળા। તો લાઈક કોમેન્ટ અને શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આગળ બન્યા રહેજો વ્લોગ। મકાઈનો લોટ, ખાટી છાશ, ફાઇનલી હાથો આવી ગયો છે। મકાઈનો લોટ, ખાંડ, મીઠું, મીઠો લીમડો, ઢોકળા બાફવા માટેનું પાણી, ચટણી બનાવવાની શરૂ કરી।